અને હવે વાત કરીશું મુશળધાર વરસાદની। વલસાડમાં વિરામ બાદ ફરી વરસાદ જામ્યો છે। કેટલાક તાલુકાઓમાં પવન સાથે ભારે વરસાદ વરસ્યો છે। અનેક વિસ્તારોમાં વીજ પ્રવાહ પણ બંધ થઈ ગયો છે। તો વલસાડમાં વિરામ બાદ ફરી મેઘરાજાએ એન્ટ્રી મારી છે। કેટલાક તાલુકાઓમાં પવન સાથે ભારે વરસાદની શરૂઆત થઈ છે। આ વરસાદને કારણે અનેક વિસ્તારો છે કે જ્યાં વીજ પ્રવાહ પણ બંધ થઈ ગયો છે। મહત્વપૂર્ણ છે કે રાજ્યભરમાં ચોમાસાનો માહોલ છે એ ખૂબ જામ્યો છે, ત્યારે વલસાડમાં પણ વરસાદી માહોલ જામ્યો છે। આવા કેટલાક એવા વિસ્તારો છે કે જ્યાં વીજ પ્રવાહ બંધ થયો ને જેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો।